નમસ્કાર દોસ્તો, આજે અમે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના ડોળાસા ગામે. આજ આમ તો હનુમાન જયંતિ છે ને હનુમાન મંદિરો ઉપર ધામધૂમપૂર્વક હનુમાન જયંતિની ઉજવણી થઈ રહી છે, પરંતુ ડોળાસા ગામની અંદર વીરા બાપાનું મંદિર છે, જે ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના સંત થઈ ગયા તેનું, અને અહીંયા પર ગામ સમસ્ત દ્વારા જોરદાર અહીંયા પર ઉજવણી થઈ રહી છે. શું કારણ છે આજના દિવસે આ ઉજવણીનું એ વિશે જાણીએ. આપણી સાથે વિજયભાઈ છે, અને આજે ક્યાં ક્યાં પ્રોગ્રામો છે એના વિશે જાણીએ. વિજયભાઈ, પહેલો પ્રશ્ન એ છે, રાજ્યની અંદર અલગ અલગ લોકોને ખબર નથી હોતી, વીરા બાપા કોણ છે? આમ જોઈએ તો વીરા બાપા એક એવા વ્યક્તિ છે કે જે સંત તરીકે ઓળખાય છે. એમનું વ્યક્તિત્વ અને એમના જે સેવા કાર્યો અને એમના જે પરચા જે અહીંયા આપેલા છે, બરાબર, એના લીધે એ એક સંત તરીકે અમે એમને પૂજન કરીએ છીએ. એમના 100 વર્ષ જેટલા થયા છે. અચ્છા વિજયભાઈ, આજે શું કાર્યક્રમો છે, શું કારણથી રાખવામાં આવ્યા છે? અહીંયા અમારા સંત શ્રી વીરા બાપા મંદિર જે ડોળાસા ગામમાં સ્થાપિત થયેલું છે, અહીંયા નાના બાળકથી લઈ અને મોટા વયોવૃદ્ધ સુધીના દરેક લોકો સાથે મળી અને આજના દિવસે હનુમાન જયંતિ અને સંત શ્રી વીરા બાપાની જયંતિ નિમિત્તે પાટોત્સવની ઉજવણી અમે દર વર્ષે આવા જ ધૂમધામથી કરીએ છીએ. અને આ પાટોત્સવની અંદર ડોળાસા ગામના 15-20 હજારના જે લોકો છે એમાં કોઈ પણ જાતના ભેદભાવ, જાતિ ને વિરોધ કર્યા વગર દરેક લોકો સામેલ થાય છે. અમારે જે મુખ્ય કાર્યક્રમોમાં જે સવારમાં પહેલો કાર્યક્રમ અમારો હોય છે, સંત શ્રી વીરા બાપાની ડોળાસા ગામની અંદર ભવ્ય રેલીનું આયોજન હોય છે, શોભાયાત્રાનું આયોજન હોય છે, અને સાથે સાથે અહીંયા મંદિર ઉપર મંદિરના જ મેદાનમાં સવારથી જે યજ્ઞ ચાલુ થાય છે તે સાંજ સુધી એક આખો દિવસ એ યજ્ઞ ચાલુ રહેતો હોય છે. અને વીરા બાપાનું જે મુખ્ય મંદિર કહી શકાય એવું બાજુમાં લેરકા ગામ છે, ત્યાં લેરકા ગામ ઉપર અહીંથી ડોળાસાથી ભવ્ય રેલી લઈ અને ત્યાં પણ અમે મંદિર ઉપર ધજા ચડાવવા માટે જઈએ છીએ. અને આજે સાંજે સમસ્ત ડોળાસા ગામના ગામ ધુવાડો બંધ રાખી અને ગામના દરેક એક એક વ્યક્તિનું અહીંયા સાંજે જમણવાર બંધ કરેલું હોય છે. આમ જોઈએ ને તો ઉજવણી આજે 7મો પાટોત્સવ છે, એટલે છેલ્લા 7 વર્ષથી અમે પાટોત્સવની ઉજવણી કરીએ છીએ. પહેલાંના લોકો કરતા હતા પણ ત્યારે એટલી બધી કોઈ પેલી નથી, એટલે એની રીતે સમય મર્યાદા અને ટૂંકા માણસોની અંદર થતું. કાદુભાઈ, મારે એક સવાલ એ પૂછવો છે, મેં એવું સાંભળ્યું છે કે આપણા વિસ્તારની અંદર મચ્છી અહીંયા ફિશિંગ થાય છે અને માંસ મચ્છી પણ બહુ ખવાય છે, ડોળાસા ગામની અંદર શું સ્થિતિ છે? ડોળાસાની અંદર મચ્છી માંસ મસી દારૂ કોઈ વસ્તુ નહીં, કેમ કે વીરા બાપાનો એક નિયમ છે કે આ મચ્છી રાંધવાની આવતી નથી, રાંધે તો એનો કોઠિયો કરી દેવો. પછી 2-3 રેલી છે આપણે લેરકા સુધીની, ભયક રેલી, એ રેલી કરીને પાછું ડોળાસા હોય. હું એમ કહું કે કોઈ પર્ટિક્યુલર પરિવાર છે એ લોકો મચ્છી નથી ખાતા, માંસ મચ્છી કે આખું ગામ નથી ખાતા? આખું ગામ સત્ય હોય કહું, સત્ય એટલે ચૈત્ર મહિનામાં કોઈ વસ્તુ નહીં, ચૈત્ર નહીં, હું 12 માસની વાત કરું. 12 માસ તો પરિવારો એવા છે જે માંસ મચ્છી નથી ખાતા. રાઠોડ પરિવાર, રાઠોડ પરિવાર, ડોડિયા પરિવાર, બે પરિવારો નથી જરાય તમામ. બીજી મારી એક વાત સાંભળી, જ્યારે મૂર્તિ બનાવી છે તો ક્યાં મૂર્તિ બનાવવામાં આવી હતી, અને મેં સાંભળ્યું છે કે મૂર્તિ વારંવાર તૂટી જતી હતી, એનું કારણ શું? એ આ મચ્છીનો કારણ. આખી વાત કરશો એક મિનિટ વિજયભાઈ, તમે જણાવશો આખી વાત? હા, જે મૂર્તિ બનાવવાનું જેને કામ આપવામાં આવેલું હતું રાજસ્થાન, હવે એ લોકો જે એના કારીગરો હતા, એ કારીગરો છે એ મચ્છીનું અને દારૂનું સેવન કરતા હતા, એટલા માટે જ્યારે એ મૂર્તિ બનાવવાનું કરતા તો મૂર્તિ છે ખંડિત થઈ જતી હતી. એવું એક વખત નહીં પણ વારંવાર 2-3 વખત થતાં એ લોકોએ અમને અહીંયા અમારી સમિતિને જાણ કરવામાં આવી કે તમારી મૂર્તિ જે છે એ અમે કારીગરો બનાવવા જઈ રહ્યા છે,
પણ એ વારંવાર ખંડિત થાય છે તો એનું કારણ શું છે? ત્યારે અમારા અહીંયા જે સમિતિના સભ્યો છે એમણે એને જાણ કરી કે જો કોઈ કારીગર માંસ મચ્છી કે દારૂ સેવન કરી અને જો વીરા બાપાની મૂર્તિ બનાવવા જઈ રહ્યો હશે તો મૂર્તિ બનશે નહીં. ત્યારે આ જે વીરા બાપાનો પરચો છે એ આજે સમસ્ત ગુજરાત છે એ સ્વીકાર કરી રહ્યું છે. તો આ તો વિજયભાઈ, હવે ડોળાસા ગામના એ દ્રશ્યો છે જ્યાં ભવ્ય શોભાયાત્રા વીરા બાપાની કાઢવામાં આવી છે. અહીંયા પર જોરદાર મંદિર બનાવવામાં આવ્યું છે. સામાન્ય રીતે મંદિરો ઘણા બધા છે, પરંતુ ક્ષત્રિય કારડીએ રાજપૂત સમાજના આ સંત થઈ ચૂક્યા છે અને ડોળાસા ગામમાં તેનું મંદિર છે. કહેવાય છે કે 100 વર્ષ પહેલાં વીરા બાપા આ ગામના હતા અને આજે તેમને આખું ગામ છે, તમામ સમાજના લોકો છે ત્યાંની અંદર જોડાયા છે. આખું ગામ સ્વયંભૂ આ શોભાયાત્રાની અંદર છે. આ દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો. અને અહીંયાથી લેરકા ગામ છે બાજુમાં, ત્યાં અત્યારે બાઇક રેલી છે અને ત્યારબાદ અહીંયા પર હવન છે. તો આ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ડોળાસા ગામે આજે આ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.